કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજના વિડિયો લેક્ચરની અંદર આપણે સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા નાયલોન 66 ની બનાવટ ગુણધર્મના ઉદાહરણ દ્વારા સમજીએ. તો સંઘનન પોલિમર કોને કહેવાય? તો કે બે સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા સાદા કાર્બનિક અણુઓ એકબીજા સાથે સંઘનન પ્રક્રિયા અનુભવે અને તે દરમિયાન પાણી, એમોનિયા, આલ્કોહોલ કે હાઇડ્રોક્લોરિક એસિડ જેવા અણુઓ છે દૂર થાય અને આપણને પોલિમર પદાર્થ મળે તો એ પોલિમરને કહેવાય સંઘનન પોલિમર પદાર્થ અને આ પ્રક્રિયાને કહેવાય છે સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા અથવા તો એને કહેવાય તબક્કા વૃદ્ધિ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. તો હવે નાયલોન 66 ની બનાવટ આપણે જોઈએ તો તેના માટે બે મોનોમર જોશે. તો એ બે મોનોમરમાં પહેલું છે એડિપિક એસિડ. અચ્છા, એડિપિક એસિડ નું બંધારણ કંઈક આ રીતે છે. તેમાં બે કાર્બોક્સિલ સમૂહ આવેલા છે. કુલ કાર્બનની સંખ્યા 6 છે. આનું સાદું નામ છે એડિપિક એસિડ. હવે એડિપિક એસિડ છે એની અંદર કુલ 6 કાર્બન આવેલા છે અને બે સમાન ક્રિયાશીલ સમૂહ છે. તો આ 6 કાર્બન ને કારણે એનું નામ આપણે આમ પણ લખી શકીએ. એડિપિક એસિડ ને આપણે કહી શકીએ હેક્ઝેન 16 ડાયકાર્બોક્સિલિક એસિડ અથવા તો હેક્ઝેન 16 ડાયોઇક એસિડ. તો હવે આ એડિપિક એસિડ ની પ્રક્રિયા આપણે હેક્ઝામિથિલિન ડાયમાઇન સાથે લઈએ. અચ્છા, હેક્ઝામિથિલિન ડાયમાઇન છે એની અંદર પણ બે સમાન ક્રિયાશીલ સમૂહ આવેલા છે. એના નામ પ્રમાણે કુલ કાર્બન 6 છે. પહેલા અને છઠ્ઠા કાર્બન પર એમિનો સમૂહ છે. આને આપણે કહીએ છીએ હેક્ઝામિથિલિન ડાયમાઇન. અચ્છા, હેક્ઝામિથિલિન ડાયમાઇન છે તેની પાસે પણ બે સમાન ક્રિયાશીલ સમૂહ એટલે કે NH2 છે. આને આપણે ટૂંકમાં કહેવાય છે HMDA. હવે હેક્ઝામિથિલિન ડાયમાઇન ની સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા 553 કેલ્વિન તાપમાને અને 17 બાર દબાણે કરવામાં આવે તો શું થશે? તો કે કાર્બોક્સિલિક એસિડ પરથી અહીં OH. હવે આ હેક્ઝામિથિલિન ડાયમાઇન છે એમાં NH2 છે. આ એસિડ અને આ બેઝ આમાંથી OH દૂર થશે અને આમાંથી H દૂર થશે અને પાણીનો અણુ છે છૂટો પડે અને આપણે પોલિમર પદાર્થ છે પ્રાપ્ત થાય. તો હવે અહીં કાર્બોક્સિલિક એસિડ જ્યાં સુધી છે એમિનો સાથે પ્રક્રિયા કરે તે જ રીતે આ બાજુનો NH2 છે એ કાર્બોક્સિલિક એસિડના બીજા અણુ સાથે પ્રક્રિયા કરે એટલે બંને બાજુ ચેન છે સતત વૃદ્ધિ પાયમાં કરે. એટલા માટે આને તબક્કા વૃદ્ધિ પોલિમરાઇઝેશન કહેવામાં આવે. તો ધારો કે આપણે પ્રક્રિયામાં આવા N અણુઓ એડિપિક એસિડના લીધા હોય, આવા N અણુ હેક્ઝામિથિલિન ડાયમાઇન ના લીધા હોય તો પ્રક્રિયાને અંતે આપણને આવા પાણીના કુલ N અણુ છે પ્રાપ્ત થાય છે. હવે જે પોલિમર પદાર્થ પ્રાપ્ત થાય એનું બંધારણ આપણે આ રીતે લખી શકીએ કે અહીંથી પણ OH દૂર થઈ જશે એટલે આપણે અહીં હશે C ડબલ બોન્ડ O. ત્યાર પછી CH2 છે એ કુલ કેટલી વાર આવશે? તો કે 4 વાર. વળી પાછો કાર્બોક્સિલ સમૂહ C ડબલ બોન્ડ O. આ પહેલા મોનોમરમાંથી આવ્યું. હવે બીજા મોનોમરમાં NH2 માંથી H દૂર થઈ ગયો એટલે વાયા વધશે NH એની સાથે જોડાઈ ગયું. ત્યાર પછી વળી પાછું CH2 એ પણ 6 વાર અને NH. તો આટલો ભાગ છે એનું વારંવાર પુનરાવર્તન થાય. તો આ આવર્તનીય એકમ છે એની અંદર એમાઇડ સમૂહ આવેલ છે માટે આ પોલિમર નાયલોન 66 છે પોલીએમાઇડ વર્ગનો પોલિમર થાય. પોલીએમાઇડ વર્ગના પોલિમર માટે એટલે કે એમાઇડ લિંકેજ આવેલ હોય તેવા પોલિમર માટે નામ આપવામાં આવે છે નાયલોન. હવે આને નાયલોન 66 શા માટે કહેવામાં આવે? તો કે જુઓ, આની અંદર 6 કાર્બન છે એ પહેલા મોનોમરના છે અને બીજા 6 કાર્બન બીજા મોનોમરમાંથી આવે છે માટે આ પોલિમરને કહેવાય છે નાયલોન 66. હવે આના આપણે ગુણધર્મ જોઈએ તો નાયલોન 66 નો જે કાંઈ પોલિમર પદાર્થ છે એ આપણે જોઈ ગયા કે પોલીએમાઇડ વર્ગનો પોલિમર પદાર્થ થશે કારણ કે એમાં આવર્તનીય એકમ તરીકે એમાઇડ આવેલું છે. આ પોલિમર પદાર્થમાં બધા જ કાર્બન કે પરમાણુઓ છે એ સળ શૃંખલામાં આવેલા છે
એટલે એક રેખીય પોલિમર પદાર્થ છે, પણ આની ખાસિયત છે કે અહીં એમાઇડ લિંકેજના કારણે એક એમાઇડ લિંકેજની લાંબી સરળ શૃંખલા બીજી એમાઇડની સાથે નિર્બળ આંતરાણવીય એટલે કે હાઇડ્રોજન બંધ દ્વારા જોડાય છે. તો આ પોલિમર પદાર્થમાં નિર્બળ આંતરાણવીય એટલે કે હાઇડ્રોજન બંધની રચના થાય છે અને તેના કારણે આ પોલિમર છે એની તણાવ શક્તિ ઊંચી હોય છે, એકદમ મજબૂત રેસાઓ હોય છે. આ રેસાઓ છે એની તણાવ શક્તિ છે એ ખૂબ વધુ, તો આપણે લખી શકીએ કે તેમની તણાવ શક્તિ છે એ વધારે હોય છે. તો હવે પોલિએમાઇડ વર્ગના પોલિમર નાયલોન 66 માં હાઇડ્રોજન બંધના કારણે ઊંચું તણાવ શક્તિ ધરાવે છે, રેખીય પોલિમર છે, મજબૂત રેસાઓ છે. તેની ઉપર સામાન્ય તાપમાને પાણી છે, રસાયણ છે વગેરેની અસર થતી નથી. તો આ પોલિમર પદાર્થ અનેક જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવે. એમાંનો સૌથી પહેલો ઉપયોગ છે કાપડ ઉદ્યોગ. કાપડ ઉદ્યોગમાં નાયલોનના રેસાઓ છે એનો ઉપયોગ વિપુલ પ્રમાણમાં થાય છે. ત્યાર પછી અલગ અલગ પ્રકારની શીટ એટલે કે પતરા બનાવવા માટે પણ નાયલોન છે ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી એના કોમન ઉપયોગ છે કે ઊંચી તણાવ શક્તિ ધરાવે તો આપણે સ્પોર્ટ્સના કેટલાક સાધનો હોય, દાખલા તરીકે આપણે ક્રિકેટનું બેટ હોય તો એના ઉપર ગ્રીપ હોય, એક મજબૂત દોરાની હોય, તો એ નાયલોનના રેસાઓ હોય છે. તો આપણે કહી શકીએ કે રમતના સાધન બનાવવા માટે એના રેસાઓનો ઉપયોગ થાય છે. મેં તમને કીધું એમ ક્રિકેટના બેટની ગ્રીપ છે, પછી બેડમિન્ટન હોય તો એના વચ્ચેના ભાગે જે રેસાઓ આવેલા હોય એ નાયલોનના છે. તે જ રીતે તેનો ઉપયોગ છે માછલી પકડવાની જાળી છે, એટલે કે માછલા પકડવાની જાળી. તો માછલા પકડવાની જાળી જો હોય એ મજબૂત રેસાઓની બનેલી હોય છે. તો આ મજબૂત રેસાઓની જાળી બનાવવા માટે પણ આનો ઉપયોગ થાય છે. તો નાયલોન 66 અનેક જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવે છે. તો તમને એક્ઝામમાં ખૂબ અનેક વાર પૂછાયેલ પ્રશ્ન, ખૂબ સરળ પ્રશ્ન કે ભાઈ નાયલોન 66 કયા બે મોનોમરમાંથી બને છે, કેવી રીતે બને છે? તો આપણે આટલું ખાસ યાદ રાખવું પડે. એના બે મોનોમર હેક્સામિથિલિન ડાયમાઇન અને એડિપિક એસિડ. એમની વચ્ચે 17 બાર દબાણે 553 કેલ્વિન તાપમાને સંઘનન પોલિમરેશન પ્રક્રિયાથી પાણીનો અણુ દૂર થઈ નાયલોન 66 પ્રાપ્ત થાય. જેમાં એમાઇડ લિંકેજ છે એટલે આ પોલિએમાઇડ વર્ગનો પોલિમર છે, રેખીય છે, હાઇડ્રોજન બંધના કારણે ઊંચી તણાવ શક્તિ ધરાવે છે. તેનો ઉપયોગ રમતગમતના સાધનો, માછલા પકડવાની જાળી, કાપડ ઉદ્યોગની અંદર પતરાઓ બનાવવા માટે આવી અનેક જગ્યાએ તેનો ઉપયોગ થાય છે. તો આજે આપણે નાયલોન 66 ની બનાવટ, ગુણધર્મ અને ઉપયોગો ભણ્યા. ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ઓલ ધ બેસ્ટ. સી યુ ઇન નેક્સ્ટ લેક્ચર.